दाखला नंबर पांच हमें दाखला नंबर पांच में आप साबित करवानु छे कि छोनी एन घात नो अंतिम अंक शून्य होय छोनी एन घात एनो अंतिम अंक शू होवो जोईए शून्य दाखला तरीके छोनी एन घात छे तो हूँ छोनी पहला एक घात मूकू एटले छ ज आवे छोनी बे घात एटले छत्रीस थाय छोनी त्रण घात एटले बसो सोळ थाय टूंक में आपणने अंतिम अंक क्यांय शून्य मळतो नथी ए आपणे साबित करवानु छे तो ए साबित करवा माटे पहला वाक्य लखवानु के धारो के जो छोनी एन घातनो छेल्लो अंक शू होय शून्य छोनी एन घातनो छेल्लो अंक शू होय शून्य दाखला तरीके अहींया छोनी जग्या जीरो आवतो होत तो आने 100% पांच वडे भागी शकाय एकम नो अंक जीरो के पांच होय तो एने पांच वडे भागी शकाय तो आपणे अहींया ए ज लख्युं छे कि जो छोनी एन घातनो छेल्लो अंक शून्य होय तो ते पांच वडे विभाज्य छे ज अने लखवानुं माटे पांच ए छोनी एन घातनो अवयव छे आ वाक्य प्रमाणे पांच छोनी एन घातनो शुं कहेवाय અવયવ પણ હવે આ સાચું છે કે નહીં એના માટે આગળ સાદુરૂપ આપ્યું હવે છની એન ઘાત એમાં મેં છના ભાગ પાડ્યા છના ભાગ શું પડે બે તરી છ એન તેમના તેમજ અને હવે આ એન બંનેને અલગ અલગ આપો તો બેની એન ઘાત ગુણ્યા ત્રણની એન ઘાત તો આમાં આપણને કયા અવિભાજ્ય અવયવ મળ્યા બે અને ત્રણ આ બે અને ત્રણ મળે છે પાંચ પાંચ આમાં ક્યાંય આવ્યું ના છના ભાગ પાડવાથી પાંચ આપણને મળે છે ના તે લખ્યું વાક્ય આમ છની એન ઘાતને બે અને ત્રણ એમ ફક્ત બે જ અવિભાજ્ય અવયવો છે તો બે અને ત્રણ અવિભાજ્ય અવયવો છે એમાં ક્યાંય પાંચનો સમાવેશ થતો નથી પાંચનો સમાવેશ થતો નથી એનો અર્થ એ થયો કે છની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હોઈ શકે નહીં તો એ લખવાનું છની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય ન જ થાય આવડી ગયું બિલકુલ સિમ્પલ વાક્ય રચના છે આના જેવું એક ઉદાહરણ સ્વાદ ચોપડીમાં પણ આપેલું છે જાતે પ્રયત્ન કરજો આ જ પ્રમાણે પ્રયત્ન કરવાનું આ જ પ્રમાણે લખવાનું છે ઓકે તો ઉદાહરણ નંબર ચાર હોમવર્કમાં આગળ દાખલા નંબર સાત દાખલા નંબર સાતમાં રકમ એવી છે કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે એમાં સોનિયા અને રવિ બંને પરિભ્રમણ કરે છે તો સોનિયાને એક પરિભ્રમણ પૂર્ણ કરતા ધારો કે આ વર્તુળાકાર મેદાન છે બરાબર બંને જણ અહીંયા ઊભા છે આ સોનિયા અને આ રવિ સોનિયાને એક ચક્કર પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે અને રવિને એક ચક્કર પૂર્ણ કરતા 12 મિનિટ લાગે છે બરાબર સોનિયાને આખો એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 અને રવિને એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ સમય લાગે છે પ્રશ્ન શું છે કે ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએ અને એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે છે એક જ સમયે એક જ જગ્યાએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું ચાલુ કરે છે તો બંને ફરીથી આ પ્રારંભ બિંદુએ ક્યારે મળશે અહીંયા આ જ જગ્યાએ બંને ફરીથી ક્યારે મળશે એ આપણે શોધવાનું છે દાખલા તરીકે પહેલાં સોનિયાની વાત કરીએ કે સોનિયા અથવા તો રવિ પહેલાં રવિની વાત કરીએ કે રવિ 12 મિનિટમાં આખો એક રાઉન્ડ પૂરો કરીને અહીંયા આવશે કેટલી મિનિટમાં 12 અને સામે સોનિયા કેટલી મિનિટમાં 18 મિનિટમાં એટલે હવે સોનિયા 18 મિનિટમાં અહીંયા આવશે ત્યાં સુધીમાં તો રવિ આગળ જતો રહેશે કારણ કે એની ઝડપ વધારે છે સમય ઓછો લે છે માટે તો રવિ આગળ નીકળી ગયો એટલે પહેલા રાઉન્ડમાં પહેલા પરિભ્રમણમાં બંને એક જ જગ્યાએ ભેગા થતા નથી એનો મતલબ કે બીજા રાઉન્ડમાં કે ત્રીજા રાઉન્ડમાં કે ચોથા રાઉન્ડમાં ભેગા થશે તો એના મતલબ એ થયો કે સમય આના કરતાં વધારે લાગવાનો હવે આના કરતાં વધારે સમય લાગે એટલે શું કરવું પડે લસા શોધવો પડે કારણ કે ગુસ્સા તો એના કરતાં નાનો આવે જે આંકડા આપ્યા છે એના કરતાં ગુસ્સા નાનો આવે આપણે મોટો જવાબ લાવવો છે એટલે લસા શોધવો પડે લસા શોધવા માટે વાક્ય લખવાનું કે સોનિયા અને રવિ ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય તે માટે 18 અને 12નો લસા શોધવો પડે આ વાક્ય પહેલાં અને પછી લખવું ફરજિયાત છે નહીં લખો તો પૂરા માર્ક્સ નહીં આવે ચલો 12ના ભાગ પાડો 2નો વર્ગ ગુણ્યા 3 2નો વર્ગ 4 4 તરી 12 18ના ભાગ પાડો 2 ગુણ્યા 3નો વર્ગ 3નો વર્ગ 9 9 દુ 18 અને હવે લસા લસામાં આપણે કીધેલું મોટી ઘાત ધ્યાન રાખજો માત્ર લસા છે ગુસ્સા નથી બંનેમાં સરખું 2 એમાં મોટી ઘાત બંનેમાં સરખું 3 એમાં મોટી ઘાત તો 2નો વર્ગ 4 3નો વર્ગ 9 4 9
36 એનો મતલબ કે બંને ફરીથી 36 મિનિટ બાદ પ્રારંભ બિંદુ પર ભેગા થશે. હવે આપણો દાખલો અહીંયા પતી ગયો પણ મેં સવાલ એક આગળ ઉમેર્યો છે. કયો? કે સોનિયાએ કેટલા પરિભ્રમણ કર્યા, સોનિયાએ કેટલા ચક્કર પૂર્ણ કર્યા. તો એના માટે શું કરવાનું કે કુલ સમય કેટલો લાગે છે, 36 એ લખવાનો ઉપર, અને સોનિયા એક પરિભ્રમણ કરવા માટે કેટલો સમય લે છે, 18. તો 36ને 18 વડે ભાગી નાખો એટલે કેટલા પરિભ્રમણ થાય, 2. એના જેવું રવિ, કુલ સમય 36 અને રવિને કેટલો સમય લાગે છે, 12 મિનિટ. તો 12 × 36 એટલે જવાબ આવશે 3. અહીંયા સ્વાધ્યાય 1.3 આપણું પૂરું, 1.2 સોરી.